ફ્રેન્ડ્સ, આજે આપણે આ બે ગાજરમાંથી ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બનાવીશું જે તમે જમવામાં તો લઈ જ શકો છો, પણ નાસ્તામાં તમે થેપલા પરાઠા સાથે લેશો તો પણ ખૂબ જ મજા આવશે અને માત્ર 5 મિનિટમાં બની જશે। તમે ઇન્સ્ટન્ટ બનાવી અને ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો અને તમે એને 2 થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણિયા ગાજર જે ખૂબ જ ટેસ્ટી બનશે। મેં આ ગાજર દેશી ગાજર લીધેલા છે, તમે લાલ ગાજરમાંથી પણ બનાવી શકો છો। અને ફ્રેન્ડ્સ, આ રેસીપી મારા દાદી નાનીની નહીં પણ મારા સાસુની છે, મારા મોટા સાસુ એટલે કે મારા સાસુના જેઠાણી, જે એક વખત મારા ઘરે આવેલા એને બનાવેલા અને મને પસંદ આવ્યા, તો હવે મારા ઘરમાં તો રેગ્યુલર બને છે। તો ફ્રેન્ડ્સ, એક વખત તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે। તો અહીંયા આપણે 2 ગાજરને છાલ કાઢી લીધેલી છે અને આવી રીતે આપણે 1.5 ઇંચના કટકામાં કટ કરી લઈશું અને આપણે એની ઊભી ચીરો બનાવવાની છે અને આ વચ્ચેનો સફેદ જે ભાગ છે ને એ આપણે કાઢી નાખશું અને હવે એને આપણે કટ કરી લઈશું। તમારા ઘરમાં ગાજર હશે ને તો બીજી બધી તો સામગ્રી આપણા ઘરમાં હોય જ છે અને બનાવતા પણ ખૂબ જ ઓછો સમય લાગશે। તો આવી જ રીતના આપણે બધા જ ગાજરને કટ કરી લઈશું અને હવે આપણે એને એક બાઉલમાં રાખી દઈશું જેથી આપણને મિક્સ કરવામાં અનુકૂળતા રહે। અને હવે મેં અહીંયા એક ખાંડની દસ્તામાં આપણે 8 થી 10 લસણની કળી લઈશું અને એને થોડી વાટી લઈશું। તો જુઓ, મેં લસણ જે છે ને એને ખાંડી લીધેલું છે। હવે એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું। તો અહીં તમે લસણ અને લાલ મરચું પાવડર બે એકસાથે પણ એડ કરી શકો છો, પણ પહેલાં લસણ થોડું ખાંડી લેશો ને એટલે તમારી લસણની ચટણી ખૂબ જ સારી બનશે, લસણ બધું એકદમ સરસ રીતે ખંડાઈ જશે। તો હવે આની આપણે લસણવાળી ચટણી બનાવી લઈશું। મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યા છે, જો તમે તીખું ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો યા તો તમે ઓછું પણ રાખી શકો છો। અને હવે આપણે ગાજર લઈ લઈશું, એમાં સ્વાદ પ્રમાણે નિમક, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને આપણે જે લસણની ચટણી ખાંડીને રાખેલી છે ને એ બધી ચટણી આપણે એમાં એડ કરી દઈશું અને હવે એમાં કોથમીર જેને મેં ધોઈ અને બરાબર સાફ કરી લીધેલી છે એ એમાં એડ કરી દઈશું। કોથમીરથી આમાં આ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો આવી રીતે આપણે ઝીણી કટ કરી અને એડ કરી દઈશું અને હવે આપણે આ બધી વસ્તુ લીધી છે એ બધી ડ્રાય છે, તો થોડા મોઇસ્ચર માટે આપણે અહીંયા 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને આ મગફળીનું તેલ છે અને કાચું તેલ છે, જેનાથી આ બધી વસ્તુ છે ને બરાબર મિક્સ થઈ જશે। અને હવે આપણે ચમચીથી નહીં પણ હાથેથી બરાબર મસળી અને બધું મિક્સ કરી દઈશું જેથી ધાણા ભાજી જે છે એ અને લસણની ચટણી આપણા ગાજર સાથે સરસ બરાબર રીતે મિક્સ થઈ જશે। ફ્રેન્ડ્સ, આ ગાજર એટલા ટેસ્ટી થશે કે તમે એક વખત બનાવશો ને એટલે બધાને ખૂબ જ ભાવશે અને તમે જમવામાં લેશો ને તો તમારા જમવાનો સ્વાદ વધારી દેશે અને સવારે નાસ્તામાં પણ તમે થેપલા પરાઠા સાથે ખાશો તો પણ ખૂબ જ મજા આવશે। તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને આ વિડીયો પસંદ આવ્યો કે નહીં એ પણ મને ચોક્કસથી જણાવજો। અને ખૂબ જ સિમ્પલ રીતે ખૂબ જ ઓછા સમયમાં આ ગાજર બની અને તૈયાર થઈ જશે, તો એક વખત જરૂરથી ટ્રાય કરજો। અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને 1 લાઇક ચોક્કસથી કરજો, તમારી 1 લાઇકથી મને પ્રેરણા મળે છે નવા વિડીયો લઈને આવવાની, તો એને 1 લાઇક ચોક્કસથી કરજો। અને અવનવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો અને આ વિડીયોને જો તમને ગમતો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ।